સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું નાગપુરના ફેમસ પૌવા। તો ચાલો બનાવીએ। તો પહેલાં આપણે એક કડાઈમાં 2-3 ચમચી તેલ ગરમ કરી લેવાનું છે। તેલ થઈ ગયા પછી આપણે એમાં 1 ચમચી જીરું નાખી દેવાનું છે। જીરું થઈ ગયા પછી આપણે તેમાં 2 ઝીણા સમારેલા બટાકા નાખી દેવાના છે। बराबर बटाका चढ़ी गया पछी आपणे तेमां 2-3 झीणा समारेला मरचा नाखी देवाना छे। तेना पछी कड़ी લીમડો नाखी दईशुं। हवे आपणे आने बराबर मिक्स करी लेवानुं छे। हवे आपणे एमां स्वाद प्रमाणे मीठुं नाखी देवानुं छे અને અડધી ચમચી હળદર નાખી દઈશું। હવે આપણે આમાં ધોયેલા 250 જેટલા પૌવા નાખી દેવાના છે। હવે આપણે આમાં 2 ચમચી ખાંડ નાખી દેવાની છે। ને તેના પછી અડધું કાપેલું લીંબુનો રસ નાખી દઈશું। तो हवे आपणा पौवा तैयार थई गया छे। तो आपणे हवे तेने डिशमां काढी लेवाना छे। हवे आपणे पौवा उपर एक चीज क्यूब छीणी लेवानुं छे। તેના પછી ચાટ મસાલો નાખી દેવાનો છે। પછી આપણે તેના ઉપર ઝીણી સેવ નાખી દઈશું। તમે કોઈ પણ ઝીણી સેવ લઈ શકો છો। ને હવે છેલ્લા ઝીણી સમારેલી ડુંગળી નાખી દેવાની છે। तो हवे आपणा नागपुरना फेमस पौवा थई गया छे तैयार। तमे एने गरम गरम खाओ। जो तमने आ पौवानी रेसिपी गमी होय तो लाइक करो, शेर करो और चेनल ने सब्सक्राइब करवानुं भूलता नहीं।